તો લાસ્ટ લેક્ચરમાં આપણે ફોરિયર સિરીઝની કેલ્ક્યુલેશનના સ્ટેપ્સ જોયા. આ એક્ઝામ્પલ માટે આપણે જોયું કે a-1 b1 fxx અને l બરાબર 1. એ પછી આપણે જોઈ ઓઇલર ફોરિયર ફોર્મ્યુલા. આનો અગેન તમે સ્ક્રીનશોટ લઈ શકો છો. હવે આપણે a0, an અને bn ની ગણતરી જોઈશું. તો આ રકમ હતી, ફિગરની જરૂર નથી. l ની ફોર્મ્યુલા આ રીતે જોયું. તો ઓઇલર ફોરિયર ફોર્મ્યુલાની મદદથી લખી નાખીએ. fx બરાબર a0/2 પ્લસ સમેશન an cos n pi x by l પ્લસ bn sin n pi x by l. હવે આપણે ગણ્યું કે l બરાબર 1 છે, તો એ મૂકી દઈએ. l બરાબર 1 મૂકીએ એટલે અહીં n pi x, અહીંયા n pi x. હવે આપણે ગણવાના થશે a0, an અને bn. તો સૌથી પહેલા આપણે જોઈએ a0 ની ગણતરી. હવે મેં જે સ્ક્રીનશોટ લેવડાવ્યો એમાં a0 ની ફોર્મ્યુલા છે 1/l a to b ઇન્ટિગ્રેશન a to b fx dx. ઓકે, બરાબર. તો હવે વેલ્યુ જ મૂકવાની છે. l બરાબર 1 મળ્યો છે, a અને b, a to b is -1 to 1. ઓકે, fx is x. તો x નું x²/2 અને 1 અને -1 મૂકો એટલે આન્સર આવી જાય 0. હવે આપણે ગણીએ an. ઓડ ફંક્શન છે એટલે પણ 0 કહી શકીએ. હવે ગણીએ an. તો an ની ફોર્મ્યુલા જે હતી 1/l ઇન્ટિગ્રેશન a to b fx, પણ fx સાથે આવશે sin n pi x by l, સોરી cos n pi x by l. an માં cos અને bn માં sin. ઓકે, તો ફરીથી વેલ્યુ મૂકી દઈએ. l1 a to b -1 to 1 fx ની જગ્યાએ x અને l1 મૂકો એટલે cos n pi x. ઓકે, હવે આ જે છે એ તમારે ઇન્ટિગ્રેશન બાય પાર્ટ્સની મદદથી ગણવાનો થશે. ઓકે, અહીંયા ઇન્ટિગ્રેશન બાય પાર્ટ્સની મદદથી ગણવાને બદલે ઓડ ફંક્શન કહી અને સીધો આન્સર 0 આપી દીધો. એનું કારણ શું છે કે x છે એ ઓડ ફંક્શન છે અને cos છે એ ઇવન ફંક્શન છે. સો ઓડ ઇન્ટુ ઇવન ફંક્શન ઇઝ ઓડ ફંક્શન. આમાંથી -12 આવે, આમાંથી -12 નો આવે, તો અલ્ટિમેટલી -12 આવે એટલે આ ઓડ ફંક્શન થશે. તો આનો આન્સર 0 આવશે. હવે ત્રીજી ગણતરી bn ની. તો bn માટે ફોર્મ્યુલામાં સાથે શું આવશે? sin n pi x by l. બરાબર, l1 મૂકી દો. બરાબર, હવે આ ગણતરી તમારે ઇન્ટિગ્રેશન બાય પાર્ટ્સની મદદથી કરવાની થશે. કારણ કે જુઓ, આ x છે એ ઓડ ફંક્શન છે, sin પણ ઓડ ફંક્શન છે. તો ઓડ ઇન્ટુ ઓડ એટલે ઇવન ફંક્શન થાય. તો ઇવન ફંક્શન માટે સીધો -a2 એમાં 0 આન્સર તમે ના આપી શકો. હા, તમે એવું કરી શકો કે 2 times 0 to 1 કરી શકો, પણ એ પછી પણ 0 to 1 માં ગણતરી તો કરવી જ પડે, મતલબ ઇન્ટિગ્રેશન તો કરવું જ પડે. તો આનું ઇન્ટિગ્રેશન આ રીતે થાય, ઇન્ટિગ્રેશન બાય પાર્ટ્સના રૂલથી. ઓકે, અને એ મૂક્યા પછી આ રીતે ગણતરી. આ ગણતરીની ડિટેલ્સ આપણે નેક્સ્ટ લેક્ચરમાં થોડી ડિટેલમાં ગણતરી જોઈએ bn ની. ઓકે, થેન્ક યુ.